જો તમે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નહીં કરો તો તમારું પાન કાર્ડ નિષ્ક્રિય થઈ જશે અને જો તમારું પાન કાર્ડ નિષ્ક્રિય થઈ જશે તો તમને ઘણી બધી સુવિધાઓનો લાભ છે એ બંધ થઈ જશે। તો મિત્રો કઈ કઈ સેવાઓનો લાભ તમને નહીં મળે અથવા તો તમને કેટલું નુકસાન થઈ શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાની છે, તો વિડીયોને પૂરો જોવા વિનંતી। જો તમને વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સુધી આને શેર કરજો અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવી કોઈ પણ માહિતી આપ સુધી પહોંચતી રહે। તો ચાલો શરૂ કરીએ। મિત્રો વાત કરીએ સૌપ્રથમ તો તમે બેંક એકાઉન્ટ છે એ ખોલાવી નહીં શકો, એટલે કે બેંક એકાઉન્ટ તમારે ખોલાવવું હશે તો એમાં તમને મુશ્કેલી થઈ શકે છે। તમારે નાનું મોટું રોકાણ કરવું હશે તો એ પણ તમે નહીં કરી શકો, જેમ કે અહીં સ્ટોક માર્કેટ અથવા તો મ્યુચ્યુઅલ ફંડ જેવું ઇન્વેસ્ટમેન્ટ છે એ તમે નહીં કરી શકો। તમારે મોટર કાર ખરીદવી હશે તો નહીં લઈ શકો અથવા તો ઘરેણાં કે જેની કિંમત 50,000થી વધારે છે જો તમારે ખરીદી કરવી હોય તો એક્ટિવ પાન કાર્ડ હોવું જોઈએ। મિત્રો અહીંયા એક્ટિવ પાન કાર્ડનો મતલબ એવો છે કે તમે અત્યારે લિંક કરાવી દો તો જ તમારું પાન કાર્ડ છે એ એક્ટિવ રહેશે, અન્યથા નિષ્ક્રિય થઈ જશે તો તમને અહીંયા આગળ કોઈ પણ પ્રકારનો લાભ છે એ મળવાપાત્ર નથી। ભલે તમારી પાસે પાન કાર્ડ હોય પણ તેનો ઉપયોગ તમે નહીં કરી શકો। જો તમે 50,000 ઉપરની વસ્તુ ખરીદતી વખતે નિષ્ક્રિય પાન કાર્ડ આપશો તો તમારી ઉપર કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે અથવા તો લીગલ નોટિસ મળી શકે છે। તો મિત્રો તમારી પાસે ભલે પાન કાર્ડ હોય અને જો તમે લિંક નહીં કરો, નિષ્ક્રિય પાન કાર્ડ થઈ જશે, ત્યાર પછી જો તમે કોઈ પણ જગ્યાએ એનો યુઝ કરો છો તો તમારી ઉપર કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે અથવા તો તમને નોટિસ પણ મળી શકે છે। તો અહીં તમારે ખાસ સમજવા જેવું છે અને બને તો પાન કાર્ડને વહેલી તકે અહીં લિંક કરી દેવું। ત્યાર પછી કોઈ બેંક તમને ક્રેડિટ કાર્ડ નહીં આપે, કારણ કે તમારો ક્રેડિટ સ્કોર પાન કાર્ડ પરથી જ નક્કી થતો હોય છે। જો તમારું પાન કાર્ડ નિષ્ક્રિય હશે તો તમને અહીં ક્રેડિટ કાર્ડ છે એ મળવાપાત્ર નહીં રહે। બેંકમાંથી તમારે લોન જોતી હશે તો એ પણ નહીં મળે। તમારે તમારું ડીમેટ એકાઉન્ટ છે એ ખોલાવવું હશે તો એ પણ તમે નહીં ખોલાવી શકો। બેંકમાંથી 50,000થી વધારેની લેવડ દેવડ તમે નહીં કરી શકો। ભવિષ્યમાં જ્યારે પણ બેંક દ્વારા કેવાયસી માટે ડોક્યુમેન્ટ માંગવામાં આવશે ત્યારે તમારે પાન કાર્ડ ફરજિયાત આપવું પડશે। જો નિષ્ક્રિય હશે તો તમારું કેવાયસી નહીં થઈ શકે અને તમારું ખાતું છે એ બ્લોક પણ થઈ શકે છે। મિત્રો બેંકો દ્વારા વર્ષે કે 6 મહિને એક વખત કેવાયસી માટે ડોક્યુમેન્ટ છે એ તમારી પાસેથી એની ઝેરોક્સ માંગવામાં આવે છે। જો તમે પાન કાર્ડ નહીં આપો તો તમારું ખાતું અહીં બ્લોક થઈ શકે છે અથવા તો ઇનએક્ટિવ થઈ શકે છે। પીએફ એકાઉન્ટ ઓપરેટ કરતા હોય તો એને અહીંયા મુશ્કેલીનો સામનો કરવો પડે છે। મિત્રો કોઈ કર્મચારી કે જેમનું પીએફ એકાઉન્ટ ધરાવતા હોય તો એમને આધાર કાર્ડ અને પાન કાર્ડ બંનેનો ઉપયોગ કરવો ફરજિયાત હોય છે। તો અહીંયા જો તમારું પાન કાર્ડ નિષ્ક્રિય થઈ જશે તો તમે પીએફ એકાઉન્ટનો ઉપયોગ પણ નહીં કરી શકો, તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે। ત્યાર પછી વાત કરીએ, તમારે કોઈ પ્રોપર્ટી ખરીદવી હશે તો એ પણ તમે નહીં ખરીદી શકો। ઇન્કમટેક્સ રિટર્ન નહીં ભરી શકો। મિત્રો અહીંયા તમારે કોઈ રિટર્ન ભરવાનું હશે તો એ પણ તમે નહીં ભરી શકો। પેન્ડિંગ રિટર્ન ફાઇલ તમે નહીં કરી શકો, જેમ કે ગયા વર્ષે તમારું રિટર્ન ભૂલી ગયા હો અથવા તો કોઈ પણ કારણોસર તમારું ડિલે થયું હોય અને તમારે પેન્ડિંગ આઈટીઆર ફાઇલ કરવું હોય તો એ પણ તમે નહીં કરી શકો। ત્યાર પછી તમારે મિત્રો પેન્ડિંગ ટીડીએસ હોય તો એનું રિફંડ પણ તમને નહીં મળી શકે। ભવિષ્યમાં તમે રિટર્ન પણ નહીં ભરી શકો। તો આટલી સુવિધાઓ છે કે જેનો તમારે સામનો કરવાનો રહેશે જો તમારું પાન કાર્ડ નિષ્ક્રિય થયું તો મિત્રો તમારું પાન કાર્ડ નિષ્ક્રિય ન થાય એટલા માટે 31 માર્ચ 2023 પહેલાં તમારે તમારા પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવું જોઈએ। બધા જ વિડીયો આપણે બનાવેલા છે સ્ટેપ બાય સ્ટેપ। હું પ્લેલિસ્ટની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં છું, ત્યાંથી તમે સ્ટેપ બાય સ્ટેપ વિડીયો જોઈ અને જાતે જ લિંક કરી શકો છો।
બાકી મિત્રો, અત્યારે જે મેસેજ વાયરલ થઈ રહ્યા છે કે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત નથી, એ જૂના મેસેજ છે. એનો વિડીયો આપણે ઓલરેડી બનાવેલો છે. તમે ચેનલ સાથે જોડાઈ જજો અને તમામ વિડીયો છે એને જોતા રહેજો, જેથીને તમને અપડેટ છે એ મળતા રહે. આશા રાખું છું કે તમને આ વિડીયો ગમશે. લાઈક કરજો, તમારા મિત્રો સુધી આને શેર કરજો અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી કોઈ પણ માહિતી આપ સુધી પહોંચતી રહે. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ.